હાડ સાંભળી નો ધણી એ મારો હાડ સાંભળી નો ધણી મરા બે મખા મરગલા એ મરા બે મખા રોહારે લપાનિયાનો મરી વેળા વેળાની સાઈ મરી વેળા વેળાની મરી વેળા એ વેળા વાતળિયું વગતણી જણે જણે જજવ્યું મિત્રો જેવા મળે માનવ્યું હેવી કરીએ વાતળિયું સાયર લેરો થોડિયું મુજ ઘટમાં ગણી રહ્યું હકડી તળ હજી ન પૂગ્યું તાં તો દુજી પડ્યું મારી ના સુખિયો માણા સુખિયો માણા હોય જેને દખની નો ખબર હોય અને દુખિયા હોય જેને સુખનું સપનું ન જોયું હોય મારી નાય દુઃખમાં આવે કોણ દીવી સિવાય કોઈ ન આવે કવિએ તો અહીંયા લગી કીધું માં દુઃખ પડે આવજે દોડી માં દુઃખ પડે આવજે દોડી તો પડી સમાજ તને વિનવું હાથ જોડી ખોડે લેજે બાળક એક આશરો તમારો એક આશરો તમારો નો દેતી માજા કારો તને વિનવું હાથ જોડી ખોળે લેજે આ તો માં છે મિત્રો દયાનો સાગર છે કારણ કવિએ તો અહીંયા લગી કીધું છે મોઢે બોલું માં તા હાસે નાનપણ સાંભળે પછી મોટો પતણી મજા મને કડવી લાગે કાગડા પછી તમારી અને મારી આપણી જન્મ દેનારી જનેતા આપણી માં હોય તો ભલે અને આપણા કડવી દેવી એની માં કહેવાય
કવિએ કીધું કે માં મોર કીએ પણ મોર વાંસે નહીં. વસ્તીમાં દુઃખ હોય, માં કોઈ દી રાજી ન હોય, દેવી કોઈ દી રાજી ન હોય, પણ ભૂલ આપણામાં હોય ત્યારે જગત દોહ દેવી લીધી. ભૂલ આપણા મન ખામાં હોય એ દેવી માં ભૂલ હોય. દેવી માં ભૂલ ન હોય, દેવીને તો બહુ હરખા હોય, પણ પેલા લાખાજીની વાણીમાં આવે છે, કરણી સુકે મરી ના એ કરણી સુકે જન કોઢિયા બને બને. આપડી કરેલી કમાઈ આપણું કરેલું કરા આપણે ભોગવવું પડે. પેલા આપણે દોહ કે નથી દેવી મરી નાય. એટલે ધર્મે કોઈ દી કોઈને સકારો દીધો એવું બન્યું નથી. ધર્મે કોઈ દી સકારો દીધો એવું કોઈ દી બને નહીં, એવો કોઈ ઇતિહાસ નથી, કોઈ વાત નથી. કારણ કે એક જન્મ દેનારી જનેતા હોય ને, ઈ જો એના પહોળાને પલવાર જો ન છોડી એકતી હોય, આ તો દેવી છે જાય, પણ એનું થઈને રહેવું પડે, એનું બની એને રહેવું પડે, નાનું બનીને રહેવું પડે. બાળક બનીને રહ્યો ને, શબ્દ સમજા જેવા છે. નાના બનીને રહ્યો ને, ઝીણા બનીને રહ્યો ને, ત્યાં લગી એના ખોરેથી આઘા ન કરે. જો મોટા આવી જાય, મોટા થઈ જાવ તો પછી માને એમ થાય કે હવે એનું કરી ખાય, પછી માને ચિંતા મટી જાય. ઘણી વખત જોયેલું છે, નાનું એવું બાળક હોય પણ માની કદાચ અવસ્ટુકી હોય, જીવ જાતો હોય, જીવ આવતો હોય, સેલા સુવાસે એને એની ઉપાધિ ન હોય, એને એના પહોળાવની ઉપાધિ હોય. માં છે ને, મને કવિની કલમ યાદ આવી ગઈ. નાનું એવું બાળક પોતાની માં મેલી અને વહી ગઈ, આ લોક મેલી અને પરલોક સીધાવી ગઈ. બાળક હતું, દીકરો હતો, એની માના વિલાપની માલિપા રોવે છે અને માને કહે છે, આ દુનિયામાં એકલો મેલી તું છોડીશ માં મારો સાથ. આ દુનિયામાં એકલો મેલી તું છોડીશ માં મારો સાથ. એ તારા વિના એ માવલડી મીઠો એ કોણ ફેરવશે. એ તારા વિના એ માવલડી મીઠો કોણ ફેર. પણ ઝીણું બનવું પડે, નાનું બનવું પડે, ગરીબી રાખવી પડે. ગરીબી તો મારા બાપ નાયણને છે. હું તમારા મોતી બાપાની જે કાંઈ વસ્તી છે એમને કહું છું, ભાઈ આ એના આહુડાનો બગીચો છે, જેમાં
માલણી દાદા જેમના દીકરા આપણે કંઈક મોતી બાપા પછી અત્યારે તો એકના માએ અનેક ઝૂંપડા કરી દીધા પણ જે તે સમયે જૂનો માળો મેલીને કદાચ હાલી નીકળવો છે કોક સમય કોક વેળાએ એકલો હોય છે ક્યાંય જગતમાં આશરો નહીં મળ્યો હોય ક્યાંય આધાર નહીં મળ્યો હોય રોતા રોતા એ જગતમાં પેર જરતા એ મરીના આમાં કાલીની જગ્યા માથે મરીના શું વાતો કરી એ અમારે સારોલિયા કુળની દીકરી અમારે રંગુમાં અમારે નાણે બાબા જેમના ઘરેથી એ રંગુમાં સારોલિયા કુળની દીકરી પણ ભાઈ એકલ જાણવું કે મારી દીવી પણ માં એકલ વને વને રોવે વને વને એ યાહુડા પાલે મારા બાપ મારું નાણનું કોઈ ન મળે એ મારું નાણનું જગતમાં કોઈ ન મળે ક્યાં ગઈ મારા બાપ રતનાલી દેવી મારા બાપ લખા ભીમાની રેવા દે મન રોવડાય માં એ મન ઓસિયારો મન બનાય મારી પાવાના એ રાજની મારો ગરીબનો ખજાનો કે મારો ગરીબનો ખજાનો મિત્રો આ જયગાની શું વાત કરી અમારે નાણ બાબા મોતી બાબા એમની આ વસ્તી ઓહો વરસના વાણા વીતી ગયા ઓહો વરસ એસી ઓહો વરસના એક દીવાના વિતાતા મરી નાજરી
મારા રત્નાનો દીવો બેટા તો સુખમાઈ જો સપવા દઉં અને મારા રત્નાની જોત જો રાખી પડવા દઉં. દુઃખ પડે ને દુઃખ પડે સમય આવે વેરા આવે પોતાના હોય પાયકા બને વાલા હોય ને અવરું ફરી જાય પૈણનું લુગડું હગું ન થાય જગત અવડું ફરી જાય જગત ન્યુ જાય ભાઈ મધની રાતે આંખની માલીમાંથી આહુડા પડે બસ નહીં. આ વસ્તી માથે થોડા દુઃખ નથી પડ્યા. અમારે રણજીત ભુવાની ઉંમર નાની છે, નાની ઉંમરમાં બહુ દુઃખ જોયું છે. આના પેલા તે દેવી એનું બાવડું ચાલ્યું, આના પેલા 3 વખત દેવી જમી છે. 3 વખત દેવી જમીને રજીતિયા પાયે કાંઈ નથી. સમય એવો હતો કદાચ એને ભાઈઓ કીએ દેવી ભૂલવી દેવી કીએ લાવો ખાવું છે, પેલા રજીતિયા ભાઈએ ભાગ દેવાના પૈસા નતા ભાઈ, પણ તોય એને એના હાટું કોઈ દી નતું માંગ્યું. કાંઈ વાંધો નહીં, ભલે મને દુઃખ પડે, ભલે મારી પાસે હૈસી નહીં હોય, મારી દેવી હાટું મારી વાલી વસ્તુ આવી છે. મારી દેવી હાટું મારો દેહ હટાણે મૂકી દઉં ને, ઓલા હરિશ્ચંદ્ર રાજા કોઈને મારા બાપ લખાની દેવી હાટું આમ જો હું રણજીત આમ બજારની માલિકા વેસાઈ જાઉં. એની સમજણને દાદ દઉં છું સૌજીભાઈ. અત્યારે જગતને ભૂવા થવાના શોખ હોય, પડિયાર થવાના શોખ હોય, દેવીએ બાવડું ચાલ્યું હતું ને ભૂવા પણ હતી ને, રજીત આમ જો રોજ મળે તે મને ભૂવો બનાવ્યો,
80 હો વરે આવા ઉતરી 3 વખત મારા મખે તું જઈવી પણ મારી વસ્તી રોવે છે મારા હાટું નહીં મારી વસ્તી રોતી હોય મારી વસ્તી આહુડા પાડતી હોય મારી વસ્તીમાં દુઃખ હોય દેવા દે મને ભુવા પડું મને જોતું નથી મને ભુવા પડું જોતું નથી હું શોખનો ભૂવો નથી થયો મને તારા પંથની કાંઈ ખબર નથી પડતી જે રીતે મારું બાવડું જાયલું તું ને તેથી મારા બાપ લખડવેલી દેવી મારા બાપ રત્નાની દેવી તું બોલી પણ આજ મને એવું લાગે કે મળી મને રંજીતી યાદ મને શેત ભાઈ 3 મહિના લગી ભૂવા પડી મેલી દીધી ભાઈ હાથા જોડી કરી હું ભૂવો થાતા જો મારી વસ્તીમાં દુઃખ હોય ને મારે ભૂવો નથી રહેવું બસ મારા ભાઈ હું મારી વસ્તી મારો ભાવ કોઈ ખોલી રંજીતિયાનો ભાવ કોઈ ખોલી રંજીતિયાને ઓર તો ઈ છે ભાઈઓ આટલા વાના કર્યા પણ મારી ગણતરી કરી નહીં મારી રંજીતિયાની મારી ગણતરી કરી નહીં મને એના હુડા મને એના મને રંજીતિયા લે મને એના ઓરતા આવે પણ ભાઈ પેલા જગત ગણતરી કરે કે ન કરે મારા રંજીતિયા તારું હયું તો આમ તો હું લખાની દેવી રત્નાની દેવી પારખું બેટા કદાચ જગત માયા મેલી દીએ મારા દીકરા જો તારી ગરીબની માયા મેલી જો શેઠી જાવ ઉતરી છો ને રંજીતીઓ વિનિયો એટલે આયામાં વેદના તો ઘણી હોય કેને કેવું રોય કે લ્યા હુના બતાવવા મારી પાવાલી દેવી સિવાય મારી નાથ પણ હામર મારા દીકરા કદાચ જગત ક્ષેત્રે જગત મેલી વ્યુ જાય હું રત્નાની દેવી લખાની દેવી નાણિયા ગરીબની દેવી લઈ જાવ બેટા અને મારી મોહનિયા મારી ફતુરા મારી જગુડેલી વસ્તી ભાઈ 3 મહિના લગી ભૂવા પણી મેલી તમને એવું હોય છે કે 3 મહિના લગી કઈ રોટલો ખાધો હોય છે રાંધેલું ધાન નો ભાવે રાતે નીંદર નો આવે 3 મહિના લગી ઝૂંપડામાં રોતો મેરી મને કુવામાં ઉતારી મારું મરતડું વાઈડું અરે મને સપનિયા કુવામાં ઉતારીને મારું રંજીતિયાનું વરદડું વાઢી નાખ્યું ને તઈ આવી હતી મારા દીકરા રેવા દે શું હશે આહુડા બાળક અને મારી વર્ષે કદાચ મારી નાણીયાની બોલીની માલિકા આવી જાય બેટા અને મારા નાણીયાની બોલીની માલિકા મારી વસ્તી આવી અને કદાચ મને રત્નાની દેવી પાસે મને લખડીયાની દેવી પાસે માંગે બેટા અને જો મારી વસ્તીની જો માંગણી જો પૂરી ન કરી દઉં
ભૂવા પાણી મેલીને તઈ દેવીને કીધું છે કે મારે મારો બાપ મેલી જ લીધો ગયો, મારો બાપ મેલી જ લીધો ગયો. અરે એક મારા બાપનો સાયો હતો એ ગયો ગયો. પછી હાસો આધાર મારા બાપ લખા ભીમેલી દેવી તારો હતો. અને આજ મને રંજીતિયાને એવું લાગે છે મારી દેવી તું મને નાકલ્યા છોડી જ લઈ ગઈ, મને નાકલ્યા મેલી જ લઈ ગઈ. મને રાખ માતા તને કોઈ દે તને દયા આવી નહીં. મેં રંજીતિયા કોઈ દી અરે મેં કોઈ દી ભાઈઓની માલિકા ભેદ નથી રાખ્યો. મેં જગતની માલિકા કોઈ દી વાલા ગવલું નથી રાખ્યું. મેં મારા પૈન પોતાના હતા એને આઘા કર્યા હતા અને પાડકા પોતાના કર્યા દેવી. મારા પોતાના પહોળા રહ્યા ને એને મેં શેટા રાખ્યા. મારા બાપના દીકરા ભાઈઓ હતા ને એને મેં ઓલા કહી. અરે મને યાદ રાખના બસલા એની માયા મેલી દેતી નહીં, માયા મેલી દેતી નહીં. રે આ રાખના પહોળા છે જો મારા બાપ લખા ભીમની દેવી, મારા બાપ રત્નની દેવી, મારા બાપ નાયણની દેવી, મારા રજીતી મારા વિનિયા શું હોશિયાર આહુડા પાડે છે મારા પહોળા. અને કદાચ આ સમય જો આહુડાનો હિસાબ ન કરી દઉં અને કદાચ મારી વસ્તીના જો આહુડા લૂસી અને મારી વસ્તીને જો રાજી ન કરી દઉં અને મારી વસ્તીની જો માંગણી જો પૂરી ન કરી દઉં આમ તો જો પરમાડી. હા ભાઈ ગમે એવો છે પણ તારો માનાધારી છે. સમજો આ પહોળા હાટવા બસલા હાટું ઈ રોવે છે. એની બાએ હૈસી નહીં હોય તું જાણસ. આ મારા રાખના પહોળા મેલી દીદી. પણ બેટા મારી વસ્તીનો કણુકો ખાવા ઉતરી સૌને એ રોતા નહીં રાખું. લખા ભીમની દેવી રોતા નહીં રાખું બેટા. અને કદાચ આ કણુકો ખાઈ જો મારા સંદર્ભે જો લેખ નો લખી દઉં અને બેટા આ વસ્તીની જો ભૂખ નો ભાંગી દઉં અને મારી વસ્તીના જો મનના મોતીના જો નો પૂરા કરું ને એ તેની મને રત્નની દેવી મને ખોટ લાગી જાય ભાઈ.
દુઃખ ના ગયા કોણ કહે છે જગતમાં ભાઈ દેવી નથી, દેવી તો છે પણ આપણે ભૂલી જાય આજે દેવી અહીંયા મુઠ્ઠી ઘણું તો ખાવા ઉતરી છે, વસ્તીને તો ખબર નથી, એની પાસે જોગઈ ને તો આમ જો દેવીને મુઠ્ઠી જાય રહીએ કે નહીં એવી વસ્તીનું ગજવું નથી. દેવીની એક બોલી અમારે કેશુભાઈ જેમનો નાનો દીકરો, શું નામ એમનું? ભલા માણા હમણાંની હજી વાત છે. અમારે જે આ કેશુભાઈ એમનો નાનો દીકરો અમારે પંકજ, એમનો દીકરો દવાખાનાની માલિકા, હારા હારા દવાખાનાની માલિકા, હારા હારા સર્જન ડોક્ટરો પાસે જાય, દવા લે, રિપોર્ટ કરાવે, પણ ગમે એવા રિપોર્ટ કરાવે એમાં કાંઈ ન આવે. અને જેમ જેમ દવા લીએ ને એમ એમ ગાંઠનું બમણું થતું જાય. તો કદાચ આ કેશુડાને એમ થયું છે મારી, મને એવું લાગે છે મારો માળો વિખાઈ જાય છે, મારા મસલાવનો માળો માળો. મહિનો મહિનો થી લગી દવાખાનાની માલિકા રિપોર્ટ કરે, દવા લીએ પણ કાંઈ ફેર ન પડે. જો અહીંયા રંજીત ભુવાને એમ થયું દવાખાને જઈને ઉભા રહીએ, કાં ભાઈ? કેશુભાઈ વાત કરી કે ભાઈ દવા લઈશી, રિપોર્ટ કરીશી, આજ કીધું ના દાખલ થઈ, પણ દીકરાને કઈ ફેર પડતો નથી, સારું થતું નથી. જેમ જેમ દવા લઈશી એમને બમણું થતું જાય છે. તો અહીંયા રણજીત ભુવાએ કીધું કે ભાઈ પૂછ લે આપણી દેવીને, કઈક કે લે આપણી દેવીને કે લે, એ કઈક યાદ કરને ભાઈ. આ સમયે દેવી સિવાય આપણું કોઈ બાવડું નહીં ચાલે. તઈએ જો મિત્રો આવું કદાચ પાંખું વિનાનું પહોળું દવાખાનાની માલિકા જીવને જમને વાદ હાલતો હોય. અત્યારે મને મોબાઈલની માલિકા વિડીયો બતાવ્યો, ભલામણા કદાચ આવા દૂધના ફીણ જેવા દિવ્ય દીકરા દીધા હોય અને દવાખાનાની માલિકા કદાચ પહોળા પડ્યા હોય અને માથે કદાચ જમના સાયા વરી ગયા હોય, જીવ જાતો હોય, જીવ આવતો હોય, એટલે એના માવતરને કેમ હક થાય? એ જગ્યામાં થયા હુલા પાળતા મારી દેવી ક્યાં ગઈ, મારા બાપ લખા ભીમાલી દેવી ક્યાં ગઈ? આય અને તઈએ આ રંજીતિયાના મુખે બોલી કાકે સુડા આજથી બેટા 10 વર્ષના માણા વીતી ગયા, તારો મોટો દીકરો ભરતિયો એના દીકરા માથે જયારે આવું દુઃખ હતું ને ત્યારે બેટા તે બોલી કરી હતી, મને લખા ભીમાની દેવીને, મને રત્નની દેવીને હાથ કર્યો હતો કે આ જગતને માલી બા કામ કરાવી દીધું, મારા કેશુડા મારી બોલી યા મારી નાની દેવીની ભૂલી ગયો, બોલી ભૂલી ગયો.
બેટા સમય તું બોલ્યો તો તારા મોટા દીકરા હાટો તેથી હું સર્જન ડોક્ટર મળું કે રત્નાની દીવી લખા ભીમાની દીવી બેઠું કર્યું લાઈવ ને મારી બોલી મારો હોળ શેરનો નાવો એક મોકલ્યું મારી નાની દીવીનું બેટા એ બોલીનો કદાચ હોળ શેરનો તાવો અને એક મોકલ્યું દે બેટા અને કદાચ તારો પહોળું દવાખાનાની માલિપા પડ્યું છે સર્જન ડોક્ટર હાથ નથી ચાલતો પણ બેટા જો હાડા તરદીની માલિપા એ બેટા જો નખમાં જો રોગ રેવા દઉં અને જો એનો સર્જન ડોક્ટર બની હારા હારા સર્જન ડોક્ટર રિપોર્ટ કર્યા હતા પણ દુઃખ નતું પકડાતું સમજી ભાઈ દેવી હાડા તણદી નો થવા દીધા આવી દેવી જેના વાહે હોય પણ હું તો ઈ કહું છું કે આપણે એની કિંમત નથી કરતા એની ઓળખાણ નથી કરતા અહીંયા દેવી હમી હાઈની એક જ બોલી માને છે મારી વસ્તી મરી લાડિયાની બોલી માયાવા મરી લાડિયાની બોલી માયાવા અલ્યા જગ્યા માથે મારા નાણિયાનું માલેલું મનાવજો ઉઠા પણ થવા દઉં બેટા અલ્યા જગ્યા માથે હમણે જહો જહો